नमस्कार विद्यार्थी मित्रों, तपोवन ग्रुप ऑफ स्कूल में तमाम विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। आवनारी मे 2021 बोर्ड की परीक्षा तमे आपवा जई रह्या छो, त्यारे तमे आ परीक्षा में सारी एवी सफलता केवी रीते मेळवी सको एना माटे अमारी संस्था द्वारा 29 मोस्ट आईएमपी प्रश्नपत्र तैयार कर्या छे। आ तमाम प्रश्नपत्र ए अनुभवी शिक्षकों द्वारा तैयार करवामां आव्या छे। जो तमे आ 29 प्रश्नपत्र व्यवस्थित तैयार करी सको तो तमे सारामां सारा मार्क्स मेळवी सको छो। तो तमने हूँ एकाउंट विषय नो प्रश्नपत्र नंबर 3 जेनी समझूती आपवा जई रह्यो छु। आ प्रश्नपत्र नी अंदर टोटल 6 सेक्शन आवे, ए बी सी डी ई अने एफ। तो आ 6 सेक्शन जे छे एना व्यवस्थित विडियो नो अभ्यास करी अने तमे एकाउंट मां सारा मार्क्स मेळवी सको एवी शुभेच्छा। नमस्कार विद्यार्थी मित्रों, प्रश्नपत्र नंबर 3 नो सेक्शन एफ जे टोटल 22 मार्क्स नो होय छे, सेक्शन एफ नी अंदर बे दाखलाओ 11-11 मार्क्स ना आवे छे। तो अत्यारे पहलो दाखलो एटले के वार्षिक हिसाब भागीदारी पेढ़ी नो एनी समझूती आपी रह्यो छु। दरेक विद्यार्थी मित्रों रकम साथे राखशो। सौथी पहला आपणे शुरुआत करिए, ज्यारे दाखला ने सूचना नी अंदर आपणे जे माहिती आपी छे, शिव अने शंकर सरखे से नफो नुकसान वेचता भागीदारो छे। तारीख 31/3/17 ना रोज नीचे आपेला काचा सर्वेया अने हवालाओ परथी वार्षिक हिसाबो तैयार करो। आपणे एक कोष्टक आप्यो छे, ए कोष्टकनुं नाम छे काचू सर्वेयो। त्यार पछी हवालाओ आपेला छे। कोष्टकनी अंदर पहेली विगत मूड़ी अने उपाड, आपणे खाता तैयार करवाना, वेपार खातू, नफा नुकसान खातू, नफा नुकसान फाळवणी खातू, भागीदारोना मूड़ी खाता अने पाकू सर्वेयो। आपणे चालू खाता आपेला नथी, जो आप्या होय तो आपणे ए पण तैयार करवा पड़े। कोष्टकमांथी आपणे पहेली विगत लखशो, तमने मूड़ी अने उपाड आपेलो छे जे आपणे खातानी अंदर लखशो। मूड़ी खातामां जमा बाजू आवशे मूड़ी एटले के बाकी आगळ लाव्या। पहला व्यक्तिनी मूड़ी 1,00,000 छे अने बीजा व्यक्तिनी मूड़ी 1,20,000 छे। त्यार पछी उधार बाजू आपेलो छे उपाड, पहला व्यक्तिनो उपाड 10,000 छे अने बीजा व्यक्तिनो उपाड 20,000 छे। मूड़ी अने उपाड़े लेखा पछी आपणे शरूआत हवालाथी करीए। हवाला नंबर पहलो, आखर स्टॉकनी किंमत 40,000 छे जेनी बजारनी किंमत 20% ઓછી છે। 40,000 આખર સ્ટોક છે એની મૂળ કિંમત કહેવાય, બજારની કિંમત 20% ઓછી છે। તમારે કેલ્ક્યુલેટરમાં 40,000માંથી 20% માઇનસ કરી નાખવાના એટલે બજારની કિંમત આવશે 32,000। એક અસર આખર સ્ટોકની, વેપાર ખાતાની જમા બાજુ આપવાની આખર સ્ટોક, અને બીજી અસર પાકા સર્વેયામાં મિલકત લેણા બાજુ આખર સ્ટોક 32,000। હવાલા નંબર બીજો, રૂપિયા 1,000નો માલ મળ્યો હતો પરંતુ ખરીદીનો ભરતીયો એટલે કે બિલ ખરીદીમાં લખવાનું રહી ગયું। તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો વેપાર ખાતાની અંદર આપણે આવશો। વેપાર ખાતાની અંદર ઉધાર બાજુ સૌથી પહેલા લખશું શરૂઆતનો સ્ટોક જે તમને કોષ્ટકમાં ત્રીજી લીટીમાં આપ્યો છે 60,000। ચાર પછી લખશું ખરીદી 61,000, તો સામેની સાઈડે લખશું વેચાણ 80,000। ખરીદી 61,000, વેચાણ 80,000। હવાલા નંબર બીજો કીધો છે, 1,000નો માલ ખરીદ્યો હતો પરંતુ ખરીદી લખવાની રહી ગઈ, ખરીદી લખવાની બાકી હોવાથી ખરીદીમાં પ્લસ થશે 1,000 રૂપિયા। એટલે 61,000 + 1,000 એટલે ખરીદી 62,000 થશે। ખરીદીનું કનેક્શન લેણદાર સાથે હોય, કેમ કે આપણે ઉધાર ખરીદી કરીએ એટલે આપણું દેવું વધે, એટલે લેણદારની અંદર પણ પ્લસ કરવાના છે। મૂડી દેવા બાજુ પહેલાં તમારે લેણદાર લખવાના, તમને રકમમાં લેણદાર આપેલા છે 16,000, એમાં પ્લસ કરવાના, નહીં નોંધેલી ખરીદી 1,000 એટલે 12 આવશે 17,000। આમ ખરીદી નોંધવાની બાકી એ હવાલાની બે અસર, એક અસર ખરીદીમાં પ્લસ થયા અને બીજી અસર લેણદારમાં પ્લસ કર્યા। ચાર પછી હવાલા નંબર ત્રીજો, ભાગીદારોની મૂડી ઉપર 10% અને ઉપાડ ઉપર 5% વ્યાજ ગણવાનું છે, બરાબર। હજી પહેલા આપણે એક સ્ટેપ જરા સમજી લઈએ, ખરીદી અને વેચાણ વાળું સ્ટ્રક્ચર આપણે રાખ્યું છે અંદર, તો આપણે જરાક નજર કરી લઈએ।
બરાબર આટલે સુધી આવ્યા છીએ આપણે શરૂઆતનો સ્ટોક લખ્યો છે ખરીદી 61000 પ્લસ નહીં નોંધેલી ખરીદી 1000 એટલે 62000 રૂપિયા ખરીદીનું સ્ટ્રક્ચર હજી અંદર છે હજુ આગળ વિદ્યાર્થી મિત્રો હવાલા હશે એટલે આપણે અંદર રાખ્યું છે હવાલા નંબર 3 ભાગીદારોને મૂડી ઉપર 10% વ્યાજ આપવાનું છે મૂડી ખાતામાં જમા બાજુ મૂડી જે લખી છે એની પર 10% 1,00,000 10% એટલે 10,000 અને 1,20,000 10% એટલે 12,000 મૂડીનો વ્યાજ 10,000 12,000 ક્રોસ અસર મૂડીનો વ્યાજ 10,000 12,000 બારના ખાનામાં 22,000 ત્યાર પછી એ જ હવાલામાં ઉપાડ ઉપર આપણે 5% વ્યાજ ગણવાનું છે ઉપાડ આપણે ઉધાર બાજુ લખ્યો છે એની પર 5% વ્યાજ ગણશું પહેલા વ્યક્તિનું વ્યાજ 500 અને બીજા વ્યક્તિનું વ્યાજ 1,000 એની ક્રોસ અસર ઉપાડનું વ્યાજ પહેલાના 500 અને બીજાના 1,000 ટોટલ 1,500 ત્યાર પછી હવાલા નંબર 4 ગલખદ અનામત 3,000 રૂપિયાની જોગવાઈ કરો અને દેવાદાર ઉપર 10% આપણે શું રાખવાની છે વટાવ અનામત મિત્રો દેવાદાર ઉપર હવાલો છે દેવાદાર આપણે મિલકત સાઇટ લખશું તમને કોષ્ટકમાં દેવાદાર આપેલા હશે એ આપણે લખશું 20,000 દેવાદાર ઉપર જ્યારે હવાલા ગણવાના આવે ત્યારે આપણે એના સ્ટેપ ક્રમમાં યાદ રાખવાના છે પહેલાં વેચાણ કે વેચાણ પરતવાળો હવાલો હોય તો એને પહેલાં ગણવાનો છે અને પછી જ ગાલખાદ ગાલખાદ અનામત અને દેવાદાર વટાવ અનામત ક્રમશઃ ગણવામાં આવે તો આપણને હવાલા નંબર 5 કીધું છે શિવે 1,000 માલ શંકરે 2,000 માલ અંગત વપરાશ માટે લીધો હતો જેની નોંધ ઉધાર વેચાણ તરીકે વેચાણ નોંધમાં થઈ છે મિત્રો આ હવાલાની ટોટલ 4 અસર થશે ધ્યાન રાખશો ક્યાં અસર થશે પહેલા શિવે 1,000 માલ અને શંકરે 2,000 માલ અંગત વપરાશ માટે લીધો એક તો આપણા ધંધામાંથી માલની જાવક હોવાથી ખરીદીમાંથી બાદ થશે અંગત વપરાશ માટે લીધેલ માલ 3,000 આ એક અસર 62,000 માંથી 3,000 બાદ કરતા 12 લેખા 59,000 ચાલો એક અસર ક્લિયર થઈ હવે બીજું કે અંગત વપરાશ માટે માલિક કોઈ વસ્તુ ઘરે લઈ જાય તો એને ઉપાડનો વધારો કહેવાય એટલે બીજી અસર આપણે આપવાની મૂડી ખાતામાં ઉધાર બાજુ ઉપાડનો વધારો શિવમાં 1,000 અને શંકરમાં 2,000 ત્યાર પછી ચાલો બે અસર થઈ હજુ આગળ કીધું કે જેની નોંધ ઉધાર વેચાણ તરીકે વેચાણ નોંધમાં થઈ લઈ ગયા હતા અંગત ઉપયોગ માટે અને આપણે લખી નાખ્યા વેચાણની અંદર તો મિત્રો વેચાણમાંથી બાદ થશે વેચાણમાં ભૂલમાં લખાઈ ગયું છે એટલે વેચાણમાંથી કરજો માઇનસ ભૂલથી નોંધેલ વેચાણ 3,000 એટલે વેચાણ બહાર આવશે 77,000 વેચાણનું કનેક્શન દેવાદાર સાથે હોય વેચાણમાંથી માઇનસ થયા એટલે દેવાદારમાંથી પણ માઇનસ થશે પાકા સરવૈયામાં મિલકત સાઇટ આપણે દેવાદાર જે લખ્યા છે એમાંથી માઇનસ 3,000 એટલે આવશે 17,000 એટલું કર્યા પછી આપણે ગાલખાદ ગાલખાદ અનામત એવું બધું હવે ગણી શકશું તો હવે આ હવાલા નંબર 5 પૂરો થયો હવે આપણે ચોથો હવાલો ગણીએ ગાલખાદ અનામત 3,000 રૂપિયાની જોગવાઈ કરો 17,000 માંથી ગાલખાદ અનામત હવાલાની 3,000 બાદ કરતા 14,000 રૂપિયા આવશે એ ગણાઈ જાય પછી આપણે દેવાદાર વટાવ અનામત ગણવાની છે 10% 14,000ના 10% એટલે 1,400 બાદ કરતા 12 આવશે 12,600 આ ગાલખાદ અને દેવાદાર વટાવ અનામત અને ગાલખાદ અનામત બે આંકડાઓ આપણે માઇનસ કર્યા છે બેની ક્રોસ અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પહેલા આપણે ગાલખાદ વાળું સ્ટ્રક્ચર બનાવશું ગાલખાદ કાચા સરવૈયાની 1,400 રૂપિયા તમારા કોષ્ટકની અંદર ગાલખાદ આપેલી છે 1,400 રૂપિયા એકદમ છેલ્લી લીટીમાં ત્યાર પછી ગાલખાદ હવાલાની નથી આવી એટલે ડેશ પ્લસ ગાલખાદ અનામત હવાલાની હમણાં આપણે ગણી છે 3,000 રૂપિયા તે 1,400 વત્તા 3,000 એટલે 4,400 એમાંથી ગાલખાદ અનામત તમારા કોષ્ટકમાં આપી છે 6,000 રૂપિયા કાચા સરવૈયાની એ બાદ થશે બાદ કરતા મિત્રો આંકડો માઇનસ આવે છે નિયમ એવો લાગુ પડે કે જ્યારે માઇનસ આંકડો હોય ત્યારે એને બહાર ન કાઢતા એ આંકડાને આપણે સામેની સાઈડે લઈ જવાનું આવે એટલે આ રકમ આપણે સામે લઈ જવાની છે સામે લખવાનું ગાલખાદ અનામતનો
વધારો 1600 રૂપિયા. ચલો હવે દેવાદાર વટાવાના અમત પણ આપણે ત્યાંથી માઇનસ કરી છે, એની પણ આપણે ક્રોસ અસર આપી દેશું. દેવાદાર વટાવ અનામત 1400 રૂપિયા. તો આ રીતે મિત્રો આ એક હવાલો પૂરો થયો. અને હવાલા નંબર 6, ભાગીદારી કરારનામાની જોગવાઈઓ પ્રમાણે મૂડી પર વ્યાજ આપવાનું છે, નુકસાન થાય તો પણ. તો આપણે મૂડીના વ્યાજને નફા નુકસાન આરે કોઈ લેવા દેવા નથી. મૂડી પર વ્યાજ જેટલા ટકા નક્કી થયું હોય એટલા ટકા વ્યાજ આપવું પડે છે. ચાલો આટલું કર્યા પછી આપણે શરૂઆત કરીએ હવે કોષ્ટકની વિગતોમાં. એમાં એક વિગત છે સીવની લોન, એક ગુપ્ત હવાલો છે. તો આપણે એ લોન ભાગીદારની છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખશું સીવની લોન 20,000. તમને કોષ્ટકમાં કોઈ જગ્યાએ લોનનું વ્યાજ આપેલું નથી એટલે બધું જ વ્યાજ બાકી કહેવાય. 20,000ની લોન કેલ્ક્યુલેટરમાં ગણતરી કરશો. 20,000ની લોન છે, વ્યાજ ગણવાનું ભાગીદારની છે એટલે 6%. 20,000 × 6% × 1/7 લોન લીધી એટલે 7, 8, 9, 10, 11, 12 પહેલો બીજો ત્રીજો ટોટલ 9 મહિનાનું વ્યાજ ગણાય એટલે × 9/12. ફરી એકવાર 20,000 × 6% × 9/12 એટલે વ્યાજ આવશે 900. 20,000માં 900 પ્લસ કરતા 20,900. વ્યાજ આપણે ધંધા માટે ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ચૂકવવા બાકી લોનનું વ્યાજ 900 રૂપિયા. હવે બધા જ હવાલાઓ પૂરા થયા. કોષ્ટકની વિગતોની શરૂઆત કરીએ. પહેલી વિગત મૂડી અને ઉપાડ આવી ગયું. બીજી વિગત શરૂઆતનો સ્ટોક એ આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ લખી નાખ્યું. ચાર પછી ખરીદી અને વેચાણ એ પણ આપણે લખી દીધું છે. ચાર પછી આવે છે કસ્ટમ ડ્યુટી, માલની ખરીદી માટેનો ખર્ચો કહેવાશે એટલે વેપાર ખાતામાં ઉધાર બાજુ આવશે. પછી તોલાઈ, માલનું વજન કરાવવાનો ખર્ચ એને તોલાઈ કહેવાય, એ પણ વેપાર ખાતાની ઉધાર બાજુ આવશે. ચાર પછી છે પ્રોવિડન્ટ ફંડ અને પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. પ્રોવિડન્ટ ફંડ નફા નુકસાન ખાતાની, સોરી ફાળો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. ઉધારની રકમ 1,000. અને પ્રોવિડન્ટ ફંડ દેવું કહેવાય એટલે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આવશે પ્રોવિડન્ટ ફંડ 4,000 રૂપિયા, જમાના ખાનાની રકમ. ડેડ સ્ટોક એટલે ત્રાજવા અને કાટલા આપણી મિલકત કહેવાય, મિલકત સાઇટ આવશે. ચાર પછી પગાર મજૂરી, પહેલો શબ્દ પગાર છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવાનું છે. પગાર મજૂરી 12,000 રૂપિયા. પહેલો શબ્દ મજૂરી હોય તો વેપાર ખાતામાં લખવું, પહેલો શબ્દ પગાર હોય તો નફા નુકસાનમાં. ચાર પછી સીવની લોન આવી ગઈ. ચાર પછી મહાજન લાગો, માલની ખરીદી માટેનો એક ખર્ચો હોવાથી વેપાર ખાતાની ઉધાર બાજુ આવશે મહાજન લાગો. ચાર પછી ફેક્ટરીનું મકાન છે, મકાન કોઈ પણ હોય એ મિલકત કહેવાય એટલે મિલકત સાઇટ લખવાનું છે ફેક્ટરીનું મકાન. ચાર પછી ફેક્ટરીના મકાનનો ઘસારો એ વેપાર ખાતાની ઉધાર બાજુ આવે. ખાસ મિત્રો ધ્યાન રાખશો, બધા જ ઘસારા નફા નુકસાનમાં આવે, માત્ર એક જ ઘસારો વેપાર ખાતાની ઉધાર બાજુ આવે અને એ છે ફેક્ટરીના મકાનનો ઘસારો. ચાર પછી વીમા પ્રીમિયમ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ચાર પછી અગાઉથી ચૂકવેલું વીમા પ્રીમિયમ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવશે. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ આપણે અગાઉથી ચૂકવેલ હોવાથી આપણા માટે લેણું કહેવાશે એટલે મિલકત સાઇટ આવશે. પછી ડેમરેજ વેપાર ખાતાની ઉધાર બાજુ આવશે. ચાર પછી રોકડ અને બેંક, રોકડ એ રોકડ સિલ્લક કહેવાય એટલે મિલકત સાઇટ, બેંક એટલે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય એટલે મૂડી દેવા બાજુ. રોકડની રકમ ઉધારના ખાનાની હોય અને બેંકની રકમ જમાના ખાનાની હોય. ચાર પછી હુંડીઓ, લેણા બાજુ લેણી હુંડી અને દેવા બાજુ દેવી હુંડી. ચાર પછી ગ્રાહકો અને વેપારીઓ એટલે દેવાદાર અને લેણદાર એ આવી ગયું. ચાર પછી વ્યવસાય વેરો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બધા જ વેરા આવે. વ્યવસાય વેરો નફા નુકસાન ઉધાર. ચૂકવવા બાકી પગાર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાનો બાકી પગાર 1400 રૂપિયા. તમામ વિગતો મિત્રો પૂરી થઈ. હવે શરૂઆત આપણે વેપાર ખાતું ક્લોઝ કરીએ. વેપાર ખાતાની અંદર જમા બાજુનું ટોટલ વધારે, સોરી ઉધાર બાજુનું ટોટલ વધી જાય છે આ દાખલામાં.
तो उधार बाजू टोटल 1,52,200 ए बैठो जमा बाजू लगता ऊपर आंकड़ा बात करता काची खोट आवशे 43,200 नफा नुकसान खाता में क्रॉस बाजू पहले लीटी में काची खोट 43,200 नफा नुकसान में जमा बाजू टोटल वधी जाए छे 60,700 एज टोटल सॉरी उधार बाजू वधी जाए छे एज टोटल जमा बाजू लगता ऊपर नो 1,600 रुपया नो आंकड़ो बात करता चोखी खोट आवशे 59,100 एने एनी पछीना खाता में क्रॉस बाजू चोखी खोट 59,100 खातु पेक करता उधार वधारे 81,100 ए टोटल बैठो जमा बाजू ऊपर नो एक आंकड़ो बात करता घटती रकम 79,600 सूचना में सरखे हिस्से कीधु छे एटले आने आपणे सरखे हिस्से वेचीए એટલે 39,800 આવશે ક્રોસ અસર વહેંચણી પાત્ર નફો પછી મિત્રો મૂડી ખાતા હોય એટલે હંમેશા જમા બાજુનો જ ટોટલ વધારે હોય જમા બાજુનો ટોટલ બેઠો ઉધાર બાજુ લખશું ઉધાર બાજુ ઉપરના આંકડાઓ બાદ કરતા પહેલા વ્યક્તિના ખાનામાં ઘટશે 58,700 અને બીજા વ્યક્તિના ખાનામાં ઘટશે 69,200 ચલો એટલું પૂર્ણ કર્યા પછી પાકું સરવૈયો જે બાકી આગળ લઈ ગયા છે એ મૂડી અહીંયા લખી દેવી અને બે બાજુનું ટોટલ સરખું થઈ જાય ચલો હવે વિદ્યાર્થી મિત્રો આ એક વાર્ષિક હિસાબ ક્લિયર કર્યો હવે આપણે બીજો વાર્ષિક હિસાબ અને એ છે કંપનીનો વાર્ષિક હિસાબ ભાગ બે નો ચેપ્ટર નંબર 3 જેમાં આપણને એક કોષ્ટક આપ્યું છે એનું નામ છે કાચું સરવૈયો અને એકદમ છેલ્લી લીટીમાં કીધું છે કે ઉપરની વિગતો પરથી 31/3/17 ના રોજ પૂરા થતા વર્ષ માટે કંપની ધારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ વાર્ષિક હિસાબો તૈયાર કરો આપણે વાર્ષિક હિસાબ તૈયાર કરવાના છે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે નફા નુકસાન અને પાકું સરવૈયું તૈયાર કરવું પડે તો સૌથી પહેલા તમને શીખવાડેલું છે એ પ્રમાણે એનું ફોર્મેટ જે છે એ આપણે બેઠું લખી દેવું આ ફોર્મેટ છે આપણે બેઠું લખી દેવું એ રીતે પાકું સરવૈયું છે એનું ફોર્મેટ પણ બેઠું લખી દેવું આ રીતે બરાબર સંપૂર્ણ નફા નુકસાન અને સંપૂર્ણ પાકું સરવૈયું એનું આખું ફોર્મેટ સૌથી પહેલા તમારે લખી દેવું એ લખાઈ ગયા પછી આપણે દાખલો ગણીએ છીએ સૌથી પહેલા તો કોષ્ટક નીચે બે હવાલાઓ આપેલા છે એક હવાલો આખર સ્ટોક ઉપર છે અને બીજો હવાલો નફાના 50% કરવેરાની જોગવાઈ કરો એક આખર સ્ટોક ઉપર છે અને એક કરવેરાની જોગવાઈ ઉપર છે એ હવાલો આવશે ત્યારે આપણે ગણશું કોષ્ટકની વિગતો આપણે યોગ્ય સ્થાને લખીએ તો સૌથી પહેલા ઇક્વિટી શેર મૂડી આપી ઇક્વિટી શેર મૂડી શેરમૂડીની અંદર આવશે જ્યાં શેર મૂડી છે ત્યાં ઇક્વિટી શેર 2,40,000 ત્યાર પછી ઓફિસ ખર્ચા એ અન્ય ખર્ચાની અંદર આવશે 24,000 અન્ય ખર્ચામાં ઓફિસ ખર્ચા ખરીદી તૈયાર હેડિંગ આપેલો છે જ્યાં ખરીદી લખી દેશું 4,26,000 પછી છે 10% ડિબેન્ચર જેની રકમ જમાના ખાનામાં છે એટલે એ ડિબેન્ચર આપણી કંપનીના હોય એટલે આપણે એને ઇક્વિટી જવાબદારી બાજુ લખવાના આવે લાંબા ગાળાના ઓછીના નાણાં એમાં ડિબેન્ચર આવશે 1,20,000 ત્યાર પછી વેચાણ નફા નુકસાનની પહેલી એન્ટ્રી કામગીરીની ઉપજ એમાં આપણે લખશું વેચાણ 9,60,000 ત્યાર પછી સોફ્ટવેર આવે છે સોફ્ટવેર એક અદ્રશ્ય મિલકત કહેવાય કાયમી મિલકતો અદ્રશ્ય છે અદ્રશ્ય એમાં સોફ્ટવેર લખશું 1,20,000 સોફ્ટવેર લખાઈ ગયા પછી આપણે મજૂરી આપેલી છે 24,000 રૂપિયા મજૂરી નફા નુકસાનમાં પ્રત્યક્ષ ખર્ચાની અંદર આવશે જ્યાં પ્રત્યક્ષ ખર્ચા છે ત્યાં મજૂરી 24,000 રૂપિયા મજૂરી પછી છે ડિબેન્ચર વ્યાજ 12,000 બધા જ વ્યાજ નાણાકીય પડતરની અંદર આવશે નાણાકીય પડતર છે ત્યાં ડિબેન્ચર વ્યાજ 12,000 ત્યાર પછી આગળ વિગત છે પગાર કર્મચારીને આપીએ એટલે કર્મચારી લાભના ખર્ચા એમાં પગાર 3,00,000 ત્યાર પછી બેંક ઓવરડ્રાફ્ટ ટૂંકા ગાળાના ઓછીના નાણાં એમાં બેંક ઓવરડ્રાફ્ટ આવે 14,400 ત્યાર પછી છે જમીન મકાન દ્રશ્ય મિલકત કહેવાય દ્રશ્ય મિલકતની અંદર
જમીન મકાન 2,28,000 શરૂઆતનો સ્ટોક મિત્રો આ ધ્યાન રાખશો એક હવાલા સાથે આપણે નફા નુકસાનના પત્રકમાં એક વિગત છે સ્ટોકમાં ફેરફાર એનો અર્થ થાય શરૂઆતનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક શરૂઆતનો સ્ટોક આપણને કોષ્ટકમાં આપ્યો છે 36,000 આખરનો સ્ટોક હવાલા નંબર 1 માં છે એ આખર સ્ટોકને બે અસર આપવાની આવશે ધ્યાન રાખશો વિદ્યાર્થી મિત્રો 42,000 આખર સ્ટોક એક અસર તમારે અહીંયા આપવાની છે સ્ટોકમાં ફેરફારમાં અને બીજી અસર પાકા સર્વેમાં મિલકત સાઇટ જ્યાં માલ સામગ્રી છે ત્યાં આખર સ્ટોકની અસર આપવાની છે 42,000 હવે બરાબર આખર સ્ટોક હવાલો છે બે અસર એની આપી દેવાની છે હવે આપણે અહીંયા જોઈએ તો સ્ટોકમાં ફેરફાર શરૂઆતનો માઇનસ આખર સ્ટોક 36,000 માંથી 42,000 બાદ કરતા આંકડો માઇનસમાં આવશે એટલે આપણે એને કૌંસમાં લખશું 6,000 ચાર પછી છે મળેલ વટાવ અન્ય ઉપજની અંદર લખશું 15,600 અને દેવાદારો વેપારી લેણા મિલકત સાઇટ વેપારી લેણા છે એમાં દેવાદાર લખશું આટલી વિગતો લખ્યા પછી હવે આપણે નફા નુકસાન ખાતું કમ્પ્લીટ કરીએ નફા નુકસાનમાં આવક બે છે એનું ટોટલ થશે 9,75,600 ખર્ચા છે એનું ટોટલ થશે 7,80,000 આવકમાંથી ખર્ચા બાદ કરતા 1,95,600 આવકવેરો 50% કીધો છે 1,95,600 ના 50% કરીએ એટલે કેટલા આવશે 97,800 આવકવેરો 97,800 આ આવકવેરો જે છે એની બીજી અસર હવાલો હોવાથી આપવાની છે ટૂંકા ગાળાની જોગવાઈમાં આવકવેરો લખવાનો 97,800 બરાબર આવકવેરો હવાલો છે એટલે એની બે અસર થશે હવે વિદ્યાર્થી મિત્રો એક મહત્વની બાબત છે કે નફા નુકસાન ખાતું કમ્પ્લીટ કરતા એકદમ છેલ્લી લીટીમાં આવશે આવકવેરા બાદનો નફો 97,800 અને આપણે ચોખ્ખો નફો કહી શકીએ એની અસર આપણે અનામત વધારામાં આપવાની નફા નુકસાન પત્રકનો વધારો 97,800 આ રીતે જે નફા નુકસાનના પત્રકમાં નફો આવે એની બીજી અસર આપણે અનામત વધારામાં આપવાની હવે આપણે પાકું સર્વે જોઈએ સૌથી પહેલા બે આંકડા એનું ટોટલ 3,37,800 ચાર પછી 1,20,000 ચાર પછી 14,400 + 97,800 એટલે 1,12,200 એનું ટોટલ 5,70,000 ચાર પછી મિલકતમાં બે આંકડા છે એનું ટોટલ 3,48,000 ચાલુ મિલકતમાં બે આંકડા છે એનું ટોટલ 2,22,000 છેલ્લે ફાઇનલ ટોટલ બે બાજુનું સેમ થઈ જશે 5,70,000 તો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો આપણે આની અંદર સેક્શન ઈ અને સોરી એફની સમજૂતી મેળવી